કાલાવાડ શહેર તેમજ તાલુકાના ખેડૂતો ભારત બંધના એલાનને સમર્થન આપી બંધમાં જોડાયા. કાલાવાડ ધારાસભ્ય પ્રવીણ મુસળિયા સહિત કોંગ્રેસ કાર્યકરોને ઉઠાવી લેતી પોલીસ, તેમજ આપના કાર્યકરોને ઉઠાવી લેતી પોલીસ. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામ જામવાડી વડારા નિકાવા જસાપર ગામ બંધ રાખીને કારા કાયદાનો વિરોધ કરવામાં આવ્યો. ભારત બંધના એલાનની અસર કાલાવડ તાલુકામાં જોવા મળી છે. સવારે તાલુકામાં ઘણા ગામોએ બંધ પાડ્યો હતો, તો નવા ગામ અને જામવાડી પણ સવારે બંધ હોવાનો અહેવાલ છે. કૃષિ બિલના વિરોધમાં ભારત બંધને કાલાવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોએ ટેકો આપ્યો છે. તાલુકાના મોટા વડારા, નિકાવા, જસાપર, ઉમરારા સહિતના ગામોએ સ્વયંભૂ બંધ રાખવાનો નિર્ણય લેતા ખેડૂતોની લડતને સમર્થન આપ્યું છે. મોટા વડારાના ખેડૂતોએ આ કાયદાનો કારો કાયદો ગણાવ્યો હતો અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂતોનું માનવું છે કે નવા કાયદાથી ખેડૂતોની MSP અને APMC અસર પડવાની છે, ત્યારે આ કાયદો પરત ખેંચવો જોઈએ તેવી માંગ કરી હતી. ભારત બંધના એલાનને સફળ બનાવવા આજે કાલાવડ શહેરમાં નીકળેલા કોંગી ધારાસભ્ય પ્રવીણ મુસળિયા સહિત અન્ય નેતાઓ કાર્યકરોની પોલીસ અટકાયત કરી લેતા ભારે ગરમાવો ફેલાયો હતો. ધારાસભ્યની અટકાયત કરી પોલીસ તેમની તથા સાથીના કાર્યકરોને પોલીસ મથકે લઈ ગઈ હોવાનું જાણવા મળેલ છે. તેમજ આપના કાર્યકરોની પણ કાલાવડ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. હર્ષલ કંદેડિયા, ZSTV, જામનગર.